વિદ્યાર્થીઓ આપણે લઈએ ઘન અવસ્થા સોલિડ સ્ટેટ એની અંદર એક ટોપિક નામ છે સાદા એકમ કોષ બીસીસી અને એફસીસી ત્રણેયની અંદર પેકિંગ ક્ષમતાની ગણતરી અને ત્રણેયની રચના લઈએ પહેલું સાદો એકમ કોષ જેને કહેવાય આદિ એકમ કોષ ધેટ ઇઝ યોર પ્રિમિટિવ ઘન. પ્રિમિટિવ ઘન એટલે શું? તો આપણે જે પેટી દોરીએ છીએ એ પેટી કે જેના ખૂણા ઉપર જ પરમાણુ હોય, જેમ કે યુ કેન સી અહીંયા અત્યારે એક પેટી દોરી છે, આપણે એક્ઝામમાં પેટી નહીં લખી શકીએ પરંતુ લેટાઈસ સમજીશું, લખીશું લેટાઈસ એકમ કોષ. અહીંયા 8 ખૂણા ઉપર એક એક એટમ મૂક્યા છે, મતલબ કે આ બની ગયો સાદો એકમ કોષ. જો આ પેટીની મધ્યમાં બીજો એક એટમ મૂકવામાં આવે અને જોડવામાં આવે તો એ બનશે અંતઃકેન્દ્રિત ઘન, ધેટ ઇઝ યોર બોડી સેન્ટર્ડ ટ્યુબ બીસીસી. બીસીસી માં પણ આપણે પેકિંગ ક્ષમતાની ગણતરી કરીશું. ત્યારબાદ ફલક કેન્દ્રિત ઘન. ફલક કેન્દ્રિત ઘનનો મતલબ એવો થાય કે 8 ખૂણા ઉપર એક એક એટમ મૂકવાનો જ, પરંતુ જે ફલક છે મતલબ કે જે સપોઝ કે આપણા રૂમને સમજી લઈએ કે રૂમની અંદર એક દિવાલ, બીજી દિવાલ, ત્રીજી, ચોથી, 5 અને 6 દરેક દિવાલના મધ્યમાં એક એક એટમ મૂકીએ તો એ બની જાય ફલક કેન્દ્રિત ઘન. આનો સીધો મતલબ એવો થાય વિદ્યાર્થી મિત્રો કે સાદા ઘનમાં માત્ર ખૂણા ઉપર એટમ હોય, બીસીસી માં સેન્ટરમાં પણ એક એટમ હોય અને એફસીસી માં એમના ફલક પર એટલે કે એમની બાજુઓ પર પણ એટમ મૂકવામાં આવે છે. હવે પ્રતિ એકમ કોષ પરમાણુની સંખ્યા ત્રણેયમાં આપણે ગણવાની છે. એમાં સાદા એકમ કોષમાં પરમાણુની સંખ્યા ગણવા માટે જો 8 ખૂણા તો છે જ, દરેક ખૂણા ઉપર એક એક એટમ મૂકેલો છે. હવે એ ખૂણા ઉપરનો એટમ અંદરની બાજુ કેટલો હશે એ સમજીએ. મિત્રો આપણે માની લઈએ કે આ રૂમની બિલકુલ બાજુમાં બીજો રૂમ છે, એની સામે બીજો રૂમ છે, એની બાજુમાં બીજો રૂમ છે, એટલે 4 રૂમ એક સાથે છે. એવા 4 રૂમ બીજા ઉપર છે, એટલે 8 રૂમ થાય. 8 રૂમના સેન્ટરમાં મેં એક એટમ મૂક્યો તો એક એટમ એક રૂમમાં કેટલો આવ્યો છે? 1/8 આવ્યો છે. માની લઈએ કે આપણે કોઈ રૂમ લઈ લઈએ, રૂમની અંદર આ ખૂણા ઉપર એટમ મૂક્યો અને ત્યાંથી એ એટમ અંદરની બાજુ 1/8 કોન્ટ્રીબ્યુશન આપશે. એટલે આપણે અહીં લખ્યું છે 8 ખૂણા અને ખૂણા પરનો એટમ 1/8 કોન્ટ્રીબ્યુશન આપે, ધેટ ઇઝ વાય 8 * 1/8 1. આમ કહી શકાય કે સાદા ઘનમાં પ્રતિ એકમ કોષ પરમાણુની સંખ્યા માત્ર એક જ હોય. એવી રીતે અંતઃકેન્દ્રિત ઘન ધેટ ઇઝ બોડી સેન્ટર્ડ ટ્યુબ. બોડી સેન્ટર્ડ ટ્યુબમાં પરમાણુની સંખ્યા ગણવી હોય તો એ જ રીતે 8 ખૂણા ઉપર રહેલા એટમ્સ પોતાનું કોન્ટ્રીબ્યુશન આપશે 1/8. એટલે 8 * 1/8 તો ખરા જ, પરંતુ મિત્રો એક એટમ વચ્ચેનો સપોઝ આ રૂમની અંદર વચ્ચે એટમ મૂકીએ તો આ જે એટમ છે એ અહીં મૂકેલો છે મેં, એ બધાના 8 8 સેન્ટરમાં હશે અને એનું કોન્ટ્રીબ્યુશન પોતાનું 1 હશે. એટલે આપણે લખ્યું અહીંયા અંતઃકેન્દ્રિત પરમાણુ સંખ્યા 1 આવશે. 8 * 1/8 + 1 that is why 1 + 1 = 2. આ અંતઃકેન્દ્રિત ઘનમાં બીસીસી માં પરમાણુ સંખ્યા 2 થશે. ત્યારબાદ ફલક કેન્દ્રિત ઘન જેને આપણે કહીએ છીએ એફસીસી ફેસ સેન્ટર્ડ ટ્યુબ. ફલક કેન્દ્રિત ઘનમાં મિત્રો 8 * 1/8 તો છે જ, પરંતુ દરેક ફલક પર સપોઝ આ દિવાલ છે, આ દિવાલ, બીજી, આ ત્રીજી, ચોથી, પાંચમી અને છઠ્ઠી 6 દિવાલના એટમ્સ એ 1/2 કોન્ટ્રીબ્યુશન આપશે. એટલે આપણી પાસે એક વસ્તુ નવી આવી, 6 ફલક આવી અને ફલક પરનો પરમાણુ 1/2 કોન્ટ્રીબ્યુશન આપે. તો 8 * 1/8 અને 6 ફલક પરના પરમાણુ કોન્ટ્રીબ્યુશન 1/2 એટલે મળશે 1 + 3 = 4. વિદ્યાર્થી કહી શકીએ આપણે કે સાદા ઘનમાં પરમાણુ હંમેશા 1 હોય, બીસીસી માં 2 હોય અને એફસીસી માં 3 જોવા મળે છે. હવે લઈએ નવી વાત જેને કહેવાય પેકિંગ એફિશિયન્સી, પેકિંગ ક્ષમતા. મિત્રો પેકિંગ ક્ષમતા છે શું? તો એકદમ તમને તાજું ઉદાહરણ આપી દઉં કે કોઈ સ્ફટિકની અંદર આયનો છે. હવે આયનો પરિપૂર્ણ સંપૂર્ણપણે નથી, એટલે થોડીક અંદર જગ્યા પણ છે. તો એ જગ્યા પણ છે, આયનો પણ છે. આ સ્થિતિને આપણે શું બોલીશું? પેકિંગ ક્ષમતા તરીકે ઓળખીશું. દાખલા તરીકે ઘટક કણો જેવા કે અણુ, પરમાણુ કે આયન પેકિંગ કોઈ પણ પ્રકારે થતું હોય, એટલે કે આયનો કોઈ પણ રીતે જોડાયેલા હોય
ત્રિપરિમાણમાં કોઈ પણ રીતે જોડાયેલા હોય એ વખતે એમાં કેટલીક જગ્યા તો રહી જ જાય, મતલબ કે મુક્ત જગ્યા જોવા મળે, જેને પોલાણ અથવા છિદ્ર તરીકે ઓળખવામાં આવે છે. ઇંગ્લિશમાં એને કહેવાય વોઇડ. આમ આયનો સ્ફટિકની અંદર ત્રિપરિમાણમાં જ્યારે ગોઠવાયેલા હોય ત્યારે થોડાક વોઇડ એટલે કે પોલાણ રહેલા હોય છે. કણો વડે રોકાયેલા કુલ અવકાશના કદના ટકાને પેકિંગ ક્ષમતા કહેવાય. ઇન ધ સેન્સ કે જ્યારે કોઈ રૂમની વાત કરીએ અને રૂમની અંદર આપણે ધારે કે કોઈ વોલીબોલ્સ કોઈ બોલ્સ મૂકેલા હોય તો એ બોલ્સની આજુબાજુ થોડી મુક્ત જગ્યા હોય, એ જગ્યાના સંદર્ભમાં રહેલી સંપૂર્ણ થયેલી કન્જસ્ટિવ જગ્યાને આપણે શું કહીશું? પેકિંગ ક્ષમતા. કણો વડે રોકાયેલા કુલ અવકાશના કદના ટકાને પેકિંગ ક્ષમતા તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો આપણી પાસે ત્રણ વસ્તુ છે, એક સાદો ઘન, એક બીસીસી અને એક એફસીસી. સાદા ઘનમાં પણ આયનો છે, બીસીસીમાં પણ છે, એફસીસીમાં પણ છે. પરંતુ અત્યારે કહીશું માત્ર આપણે એક કામ સાદા ઘનમાં પેકિંગ ક્ષમતા. સાદા ઘનમાં પેકિંગ ક્ષમતા માટે અહીંયા મેં 8 પદ મૂકી શકાય, પરંતુ માત્ર 2 બતાવેલા છે. એ 2 ની ઉપરથી આપણો અત્યારે જે મહત્વનો મુદ્દો છે પરિપૂર્ણ થઈ જાય છે. એટલા માટે ચેક કરીએ. સાદા ઘનમાં આપણે દર્શાવ્યું છે ધરીનું અંતર એ છે. આ કોઈ પણ ધરી કેટલી છે? 12. હવે કોઈ પણ લાઇન્સ દેખાય છે એ તમામ લાઇન્સ સમાન છે અને ધરીનું અંતર અહીંયા આપણને આપેલું છે e. અચ્છા, ગોળાઓ 8 છે, પરંતુ મિત્રો આ દર્શાય કેટલા છે? માત્ર 2. ગોળાની ત્રિજ્યાને r બતાવેલી છે, ધરીનું અંતર એ બતાવેલું છે અને મારે ધરી અને ત્રિજ્યા બંને વચ્ચેનું અંતર ફાઇન્ડ કરવાનું છે. અચ્છા, આગળ ગયા. અહીં r દ્વારા દર્શાવેલા છે, દર્શાવે છે માત્ર એક ઇન્ફોર્મેશન આપી દીધી. હવે એકમ કોષમાં ધારીની લંબાઈ, યુ કેન સી આ એકમ કોષમાં આ ધારીની લંબાઈ છે a, આ પહોળાઈ, આ ઊંચાઈ. મિત્રો ધારીની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ ત્રણેય પેરામીટર સેમ છે. આ ઉપરાંત અહીંયા ધારી જે બની એ 2 ગોળાઓની ત્રિજ્યાઓના સરવાળાથી બની, મતલબ કે ત્રિજ્યા પણ આપેલી છે r અને r. એક કામ કરીશું, પહેલા લઈને આપણે એકમ કોષનું કદ મતલબ લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. આપણે બોલીશું લ પ ઉ. अच्छा, जवाब આવશે a into a into that is aq. મિત્રો કામ વધી ગયું. એકમ કોષનું કદ, you can see ચોરસ પેટીનું કદ, that is લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, that is your aq. મિત્રો તમે 10મા ધોરણમાં ભણી ગયા, કોઈ ગોળો આપેલો હોય તો ગોળાનું ઘનફળ કેટલું? 4/3 pi r cube. એના માટે આપણે નક્કી કરીશું અહીંયા એકમ કોષનું કદ તો આપણને મળી જ ગયું છે aq. હવે ગોળાનું કદ that is 4/3 pi r cube. મિત્રો એક વસ્તુ યાદ કરી લો કે અહીં તમે ભલે a ક્યુબ લખ્યું, પરંતુ you can see આકૃતિમાં દર્શાવ્યા મુજબ a બરાબર તો 2r છે. તમે અહીંયા a બરાબર 2r જ્યારે મૂકો તો તમને મળશે એકમ કોષનું કદ બરાબર 8r cube. મિત્રો આપણી પાસે બે વસ્તુ આવી ગઈ, એકમ કોષનું કદ, ગોળાનું કદ મળી ગયું 4/3 pi r cube, એકમ કોષનું કદ 8r cube. મિત્રો પેકિંગ ક્ષમતાની એક ફોર્મ્યુલા આપેલો, એ ફોર્મ્યુલા છે ગોળાનું કદ ભાગ્યા એકમ કોષનું કદ ગુણ્યા 100. મિત્રો અહીંયા એક રાઉન્ડમાં ફિગર દર્શાવી છે અને 1 લખ્યું છે. એક શું છે સમજાવો. જો તમે સાદા ઘન માટે કામ કરો છો તો પ્રતિ એકમ કોષ પરમાણુ લેવાના 1. જો તમે બીસીસી માટે કામ કરો છો તો અહીં લખવાના 2 અને જો એફસીસી માટે કામ કરો છો તો અહીં લખવાના 4. મિત્રો એટલા માટે મેં રાઉન્ડ કર્યું છે. અચ્છા, પેકિંગ ક્ષમતા ગોળાનું કદ એકમ કોષનું કદ, you can see 4/3 pi r cube, એકમ કોષનું કદ 8r cube, r cube કેન્સલ, સાદું આપતા આવડાય તો આપણને મળે pi/6 અને pi/6 બરાબર you can see 3.14/6 into 100, that is your 52.36. તો કહી શકાય કે સાદા એકમ કોષમાં તમે 52.36% જેટલું કદ આયનો દ્વારા અથવા પરમાણુઓ દ્વારા રોકો છો. ઘણી બુકમાં રેફરન્સ બુકમાં 53% નો ઉલ્લેખ કરેલો હોય છે. તો પછી એક સારો ક્વેશ્ચન નીકળી શકે કે જો એકમ કોષમાં ગોળાઓ દ્વારા રોકાયેલ કદ 53% હોય તો અવકાશ દ્વારા રોકાયેલ કદ કેટલું?
આશરે થશે 47%. મિત્રો આ થઈ વાત આપણી પેકિંગ ક્ષમતાની કે જે મેં માત્ર એક ઉપર કામ કરી આપ્યું સાદા એકમ કોષમાં પેકિંગ ક્ષમતાની ગણતરી. ઓકે.